હું પુષ્પા ગોસ્વામી ટેસ્ટ ઓફ ગુજરાતમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું કોકોનેટ હલવો. તો કોકોનેટ હલવો કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લઈશું. તો કોકોનેટ હલવો બનાવવા માટે મેં એક નંગ નારિયેળ લીધેલું છે, લીલું નારિયેળ. એની મેં છાલ કાઢી લીધેલી છે. આવી રીતે ટુકડા કરી લેવાના છાલ કાઢી. હવે એને આપણે ક્રશ કરી લઈશું. એમાંથી આપણે દૂધ કાઢવાનું છે, નારિયેળનું દૂધ બનાવવાનું છે. તો હવે એને આપણે ક્રશ કરી લઈએ. આપણે આ ક્રશ કરી લીધેલું છે, આવી રીતે ક્રશ કરી લેવાનું. મસ્ત આવું ક્રશ થઈ જાય. હવે આનું આપણે દૂધ કાઢી લેશું. આમ તમે દબાવશો ને એટલે બધું દૂધ નીકળી જશે. આપણું દૂધ બધું નીકળી ગયું છે. આપણે જેટલું જોઈએ એટલું કાઢી લીધેલું છે. કોકોનેટ હલવો બનાવવા માટે આપણે પહેલા 2 ચમચી ઘી લઈ લઈશું. હવે એમાં આપણે 1/2 વાટકી રવો નાખી દઈશું. આને બરાબર શેકી લેવાનું. જેવો હવે આપણે રવો બનાવતા હોય ને કેવો શેકીએ બ્રાઉન કલરનો, એવો આપણે આને શેકાવા દઈશું. આ આપણો શેકાઈ ગયો છે રવો, જો કલર પણ એનો ચેન્જ થઈ ગયો છે. હવે એમાં આપણે કોકોનેટ મિલ્ક નાખી દઈશું. જે આપણે કાઢ્યું હતું ને એના માપનું જ છે. એમાં મીઠાશ માટે આપણે 2-3 ચમચી ખાંડ નાખશું. આપણે 3 ચમચી લીધી. ને જે કોકોનેટ આપણે ઓલું કરેલું ને પીસેલું ને એ નાખશું 1/2 બાઉલ. એની ફ્લેવર બહુ સરસ આવશે તમને. આપણે 1/2 ચમચી એલચી નાખશું. આમાં કાજુ બદામ કોઈ વસ્તુની જરૂર નહીં પડે, આમનો જ સરસ લાગશે. અને તમારે નાખવા હોય તો આમાં ડ્રાય ફ્રૂટ બધા નાખી શકો. હવે આપણે સર્વ કરી લઈશું. તૈયાર છે આપણો કોકોનેટ હલવો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. હલવામાં જે આપણે કોપરું વાટેલું હતું ને એનો જ ખમણ હતું એ નાખેલું છે, સૂકું કોપરું નથી નાખેલું. જો તમારી પાસે એ ન હોય તો સૂકું કોપરું પણ વાપરી શકો તમે.